हाय मित्रों, स्वागत है તમારી એકાંતિક સ્ટુડિયો ચેનલમાં। આજે આપણે જોઈશું ઇન્સર્ટમાં હાઇપરલિંક, બુકમાર્ક અને પેજ લેઆઉટમાં આપણે સ્પેસ સેટઅપ, પેજ બેકગ્રાઉન્ડ, પેરેગ્રાફ અને એલાઇનમેન્ટમાં ગ્રેડ જોઈશું આપણે। માટે પહેલાં આપણે ઇન્સર્ટમાં હાઇપરલિંક જોઈએ। હાઇપરલિંક મીન્સ આપણે એક વસ્તુ છે, જ્યારે આપણે કોઈ પણ પ્રકારની પીડીએફ આપણે બનાવીએ ત્યારે આપણે અમુક જગ્યાએ ક્લિક કરીએ તો ત્યાં એક આપણને નવું ઇન્ટરનેટ પર એ જે વેબસાઇટ હોય ત્યાં પણ લઈ જાય। એવું સેટિંગ આપણે કરવું હોય તો આપણે અહીંથી સેટિંગ કરી શકીએ છીએ હાઇપરલિંકથી। મેં અહીંયા એક આર્ટિકલ મેં લીધો છે બ્લોગનો, એમાં 2 ઇમેજીસ મેં મૂકી છે, જોઈ શકો છો, એક 1 એક આ 2। પેજ 2માં લીધી છે ને એ પેજ 3માં છે। પેજ 2માં જઈશું, હું થોડુંક મોટું કરીશ આ પિક્ચરને। એમાં મને એક ફોટો દેખાય છે, એમાં નીચે છે www.pingdom.com। અને જ્યારે પીડીએફ જ્યારે હું બનાવું ત્યારે આ પિક્ચર હોય, પિક્ચર પર જ્યારે હું ક્લિક કરું ત્યારે આ પિંગડોમ નામની જે વેબસાઇટ છે તે મારી ખુલે। મારે એવું કરવું છે તો એના માટે હું શું કરીશ કે જે પિક્ચર હું સિલેક્ટ કરીશ, હાઇપરલિંકમાં જઈશ અને અહીંયાથી છે ને હું મારી આખી જે વસ્તુ હશે લિંક આખી એ મૂકી દઈશ, કાં તો કોઈ વેબસાઇટ મારે લઈ જવા કોઈ એટલે એ વેબસાઇટ હું લખીશ અહીંયા pingdom.com। ઓકે આપીએ, જોઈ શકો છો કે આપણે અહીંયા હાઇપરલિંક તૈયાર થઈ ગઈ છે આપણી, જોઈ શકો છો અહીંયા। હા, તો આપણે કોઈ પ્રકારની લિંક હોય તો આપણે એ લિંકને કોપી કરીને જે તે પિક્ચર સિલેક્ટ કરીને અહીંયા જે પેસ્ટ આપીશું તો આપણે તો અહીંયા આવી જશે ને ઓકે આપીશું એટલે આપણે આખું પિક્ચર લિંક થઈ કહેવાશે। હવે કોઈ વર્ડ મારે કરવો છે, ધારો કે અહીંયા બ્લોગર છે, મોટો કરું છું શબ્દ બ્લોગર ને બોલ્ડ આપું છું। હવે મારે આને એક મારે હાઇપરલિંક એને મારે આપવી છે કે કોઈ પણ વ્યક્તિ આ બ્લોકરને સિલેક્ટ કરે તે બ્લોકરની જે વેબસાઇટ હોય ત્યાં જાય, એવું મારે કરવું છે। તો સિલેક્ટ કરીશ ટેક્સ્ટને, હાઇપરલિંક ક્લિક કરીશ, www.blogger.com લખીશ, જોઈ શકો છો એક વેબસાઇટ મેં લખી છે ને ઓકે આપીશ તો મારી જે વસ્તુ છે આખો ટેક્સ છે તો બ્લુ કલરમાં આવી ગયો, નીચે અંડરલાઇન થઈ ગઈ। અમારે કલર ચેન્જ કરવો તો કલર પણ ચેન્જ થઈ શકશે પણ મારી અહીંથી હાઇપરલિંક મારીથી ચેન્જ નહીં થાય મારી। અને બીજું, હું જ્યારે આ કર્સર લઈ જઈશ ત્યારે મને લિંક ત્યાં દેખાડશે કે મેં આ જગ્યાએ આ લિંક મેં સેટ કરી છે। હવે મારે આ લિંક મારે જોઈતી નથી, ખોટી છે લિંક મારા માટે, મેં ખોટી એડ કરી નાખી લિંક। ધારો કે ટમ્બલર છે એ સિલેક્ટ કરીશ, હાઇપરલિંક કરીશ, www.blogger.com લખીશ, તેમાં આવી ગયું પણ મારે અહીંયા તો ટમ્બલર લખવાનું છે, બીજું કંઈક મારા સાઇટ ઉપર મારે લઈ જવું છે। શું કરીશ, સિલેક્ટ કરીશ ટેક્સ્ટને, હાઇપરલિંક કરીશ, રિમૂવ લિંક કરીશ એટલે જોઈ શકો છો અહીંથી મારી લિંક આખી રિમૂવ થઈ ગઈ છે। એ આપણે આપણા રિપોર્ટ હોય, આર્ટિકલ હોય ને આપણે આ રીતના કે પીડીએફ જનરેટ કરીએ ત્યારે આ રીતે આપણે યુઝ કરી શકીએ છીએ હાઇપરલિંકનો। હવે બુકમાર્ક જોઈએ આપણે, એ શું છે, આપણે ઘણી વખત મેન્યુઅલી જોઈએ છીએ કે બુકની અંદર પહેલાં બુકમાર્ક યુઝ કરતા હોઈએ છીએ, કોઈ પ્રકારની ચિઠ્ઠી, કોઈ અલગ પ્રકારનું પેજ, આપણે કોઈ કલરિંગ કાગળ ટુકડો કોઈ રાખતા હોઈએ છીએ, એટલે આપણે આમાં પણ ઉપયોગ કરી શકીએ છીએ। એમાં થોડુંક અલગ છે, જે મેઇન પોઈન્ટ આપણે સીધા જોવા હોય, જ્યારે હું આ ડોક્યુમેન્ટની ફાઇલ ખોલું, માઇક્રોસોફ્ટ વર્ડ ખોલો ત્યારે અમુક પ્રકારના મારે જોવા હોય, અમુક પ્રકારના આર્ટિકલો જોવું હોય ત્યારે બુકમાર્કનો યુઝ થાય છે। એટલે શું કરવાનું, આપણે સિલેક્ટ કરવાની આખી વસ્તુને જે મારે બુકમાર્ક કરવી છે ને ઉપર ઓપ્શન આવે છે, લિંકમાં ઓપ્શન છે બુકમાર્ક, એ લખીશ, ક્લિક કરીશ અને એ નામ આપી દઈશ હાઉ લખીશ,
સ્ટાર્ટ બરોબર. આ તો લખીશ START સ્ટાર્ટ બ્લોગ. અહીંયા એડ આપી દઈશ. જોઈ શકો છો કે મારે અહીંયા અત્યારે સેટ થઈ ગયું છે બુકમાર્ક. હવે બુકમાર્ક સિલેક્ટ કરીશ ત્યારે અહીંથી મારો બ્લોગ સ્ટાર્ટ છે, મેં પહેલું બનાવ્યું છે એ મારું અહીંયા દેખાડશે. અને મારે ડિલીટ કરવો તો પણ ડિલીટ થઈ શકશે, મારી જગ્યામાં જવું તો પણ જઈ શકાશે. એ માટે આપણે એવું કામ કરીએ, અમુક આપણે એને લઈ લઈએ અને આપી દઈએ લિસ્ટ ઓફ બ્લોગ આપી દઈએ. જોઈ શકો છો મેં અત્યારે 3 દીધી છે. મેં અત્યારે 3 બુકમાર્ક બનાવ્યા છે. હવે બુકમાર્ક સિલેક્ટ કરીશ. અહીંયા હું જોઈ શકો છો લિસ્ટ સ્ટાર્ટ બ્લોગ અને સ્ટેપ 1. હવે મારે સ્ટેપ 1માં જવું છે તો સિલેક્ટ કરવાનું ને ગો ટુ પેજ. જોઈ શકો છો કે મેં આટલી વસ્તુ જે છે સ્ટેપ 1 ચૂઝ યોર પ્રિફર બ્લોગિંગ પ્લેટફોર્મ એ આખું મારું આવી ગયું. મારે ડિલીટ કરવો તો પણ સિલેક્ટ કરીને ડિલીટ કરી શકીશ અહીંથી. ક્લોઝ કરી જોઈ શકો છો અહીંથી ડિલીટ થઈ ગઈ છે આ બુકમાર્ક આખું. એડ કરવો તો ફરી સેમ છે એ લખવાનું સ્ટેપ 1 એડ કરી જોઈ શકો છો મારું પાછું બુકમાર્ક થઈ ગયું. અને આપણે એક ગેરફાયદો કહીએ છીએ આનો બુકમાર્કનો. આપણે સિલેક્ટ કરીશું, આપણે કોઈ 2 નામ અંદર રાખવા હશે, 2 વર્ડ રાખવા હશે તો આપણે નહીં રાખી શકીએ, એક્સેપ્ટ નહીં કરે. હવે આપણે લખીશ અહીંયા પિક્ચર છે એમાં હું સિલેક્ટ કરીશ, બુકમાર્ક કરીશ. અહીંયા આપીશ હું વર્ડ શબ્દ અલગ રાખીશ અને પ્રેસ શબ્દ અલગ રાખીશ તો નહીં થાય. જુઓ આપણે ORD વર્ડ પ્રેસ જોઈ શકો છો મારું અહીંયા એડ્રેસ દેખાતું નથી ઓપ્શન. એ મારું એક ડિસએડવાન્ટેજીસ છે. એના માટે આમાં લાવવા માટે આખો એક શબ્દ રાખીશ તો જ મારી વસ્તુ આવશે. એટલે પછી હાઇપરલિંક અને બુકમાર્ક કઈ રીતે યુઝ થાય છે. હવે પેજ લેઆઉટમાં જઈએ. એમાં આપણે માર્જિન આપણે જે રાખવા હોય રાખી શકીએ છીએ. આમ જનરલી નોર્મલ આવે છે. નોર્મલ ટોપ 1 ઇંચ, ટોપ બોટમ લેફ્ટ રાઇટ અને 1 ઇંચ આવે છે. ઓરિએન્ટેશન આપણે જે રિક્વાયરમેન્ટ હોય ત્યાં આપણે ઓરિએન્ટેશન રાખી શકીએ છીએ, પોર્ટ્રેટ કાં તો લેન્ડસ્કેપ. શું કહે છે મારું આખું અત્યારે મેં લેન્ડસ્કેપ ક્લિક કર્યું તો મારું અહીંયા લેન્ડસ્કેપ આવી ગયું. અહીંયા પોર્ટ્રેટ કહીશ તો પાછું પોર્ટ્રેટમાં કન્વર્ટ થઈ ગયું. સાઇઝમાં આપણને અલગ સાઇઝમાં અહીંયા ઘણી બધી સાઇઝ મળે છે. તો કે લેટર છે, લીગલ સાઇઝ, સ્ટેટમેન્ટ સાઇઝ, A4 સાઇઝ, A5 સાઇઝ, પછી પોર્ટફોલિયો સાઇઝ, નોટ સાઇઝ, એન્વલપ આપણે કોઈ બનાવવું એના માટેનું છે. આ બધા પ્રકારના A5 ટ્રાન્સમિશન, A6 એટલે આપણને તે 4th ક્વોડ્રન્ટ હોય. A4 સાઇઝ આપણે 4 ટુકડા કરીએ તો પહેલો ટુકડો જેટલા બાય જેટલાનું હોય એ A6 સાઇઝ કહેવાય. એક ટુકડો એટલે 6 સાઇઝ. ત્યાં પણ ઘણા બધા સાઇઝ આપણે આપી છે. ચૂઝ કરી શકીએ છીએ. જનરલી લેટર કાં તો A4 સાઇઝ હોય છે. હવે કોલમ, જ્યારે કોઈ આપણે લિસ્ટ બનાવતા હોઈએ, મોટું કોઈ લિસ્ટ કે એવું, એમાં કોલમ વધારે સુટેબલ છે. હવે આનો આપણે યુઝ જોઈએ કોલમ કેવી થાય છે. તો કોઈ આખું આપણે મેં સિલેક્ટ કર્યું નથી. સિલેક્ટ કરીને 2 કોલમ આપીશ, ના થયું. કંટ્રોલ A અહીંથી થોડુંક સિલેક્ટ કરીશ અમુક વસ્તુઓ અને કોલમમાં 2 કરીશ. જોઈ શકો છો કે મારું બંને સાઈડ મારું આવી ગયું છે. અડધું અહીંયા આવશે, ત્યાંથી બીજું અડધું મારું અહીંથી સ્ટાર્ટ થશે. મેં 2 આપ્યું એટલે મેં અહીંયા બધું મારું અહીંયા ડબલ મારું આવી ગયું. પછી આને મારે શું કરવા માટે બધું મારે સેટ કરવું પડશે.
એડિટ કરવો પડે. 3 લાઇન 4 લાઇન એટલે આપણે લાઈન કરી શકીએ છીએ. 1 2 3 લેફ્ટ રાઈટ મોર કોલમ. મોર કોલમ આપણે પણ નંબર ઓફ કોલમ પર ચેન્જ કરી શકીએ છીએ. 3 4 10 15 રીતે સિલેક્ટ કરી શકીએ છીએ. જનરલી એક જ હોય કોલમ. કોઈ આપણે લિસ્ટ મોટું કરતા હોય ત્યારે એનો 2 કે 3 આપણે એનો યુઝ કરી શકીએ છીએ. હવે પેટ લાઈન છે, એમાં આપણને જોઈ શકીએ છીએ એટલે શું, જે આપણને કેટલી લાઈન આપણે યુઝ કરી એનો આપણને દેખાડશે. શું કહીશ, પહેલાં સિલેક્ટ કરીશ અને પેલા કન્ટિન્યુ આપીશ. તો અહીંયા આ પહેલી લાઈન થઈ મારી, આ સેકન્ડ લાઈન, આ થર્ડ લાઈન, ચોથી લાઈન. એ રીતે મારી જઈશ તો મને દેખાડશે 85મી લાઈન. મેં કેટલી લાઈનનો યુઝ કર્યો એ લાઈનમાં દેખાડશે. પછી રીસ્ટાર્ટ ઈચ પેજ. દરેક પેજમાંથી મને અલગ અલગ કોલમ મળશે. તો અહીંયા 1 છે અને પછી અહીંયા મારો સ્ટેપ પૂરો થાય છે, 40 પૂરો થાય છે મારો. અહીંથી પાછું નવું સ્ટાર્ટ થયું, સેકન્ડ પેજ કર્યું તો એ 1થી સ્ટાર્ટ થયું અને 27. પાછું અહીંથી સ્ટાર્ટ થયું થર્ડ પેજ 1 થી 18. તરફ મારો સ્ટાર્ટ થશે. એ વોટરમાર્ક આપણે જોઈએ છીએ કોઈ મોટા મોટા ક્લાસીસ હોય, ટ્યુશન હોય, કોઈ મોટા વ્યક્તિ હોય, એ પેજની પાછળની સાઈડ એક પ્રકારનો લોગો, કોઈ વર્ડ રાખતા હોય છે, પોતાનું એક રાખતા હોય છે, નામ રાખતા હોય છે. એ નામ કેવી રીતે આવે તો એ સિલેક્ટ કરીશ. મને જેથી જોઈતું હોય કોન્ફિડેન્શિયલ ટેમ્પરરી ડેમો તરીકે કોન્ફિડેન્શિયલ 1 2 ડુ નોટ કોપી 1 અને 2. એક સ્ટ્રેટ લાઈન અને એક ત્રાસી લાઈન આવશે. તો કે સિલેક્ટ કરીશ. મારે એને નામ આપવું છે વોટરમાર્કનું, કસ્ટમ વોટરમાર્ક કહીશ અને નામ આપીશ. અહીંયા કોન્ફિડેન્શિયલ છે, બીજું નામ આપીશ રીમૂવ આપીશ. હું પીછે પણ રાખી શકું છું. અહીંયાથી હું કલર રાખીશ આનો બ્લેક. ટેબલ ટાઈપ એપ્લાય ઓકે. શું કહો છો કે મારું રીમૂવ જે લખ્યું હતું મારું દરેક પેજમાં આવી ગયો. બીજો ડિસએડવાન્ટેજ એ પણ છે કે આ આપણે સિંગલ પેજમાં આપણે નહીં રાખી શકીએ, આ બધામાં આવી જશે. કોઈ એન્ટાયર જે આપણું ડોક્યુમેન્ટ હશે એમાં આપણું આવી જશે વોટરમાર્ક. પેજ કલર મારી એડવાઇસ તમને જ્યારે પણ તમે નવું વર્ક સ્ટાર્ટ કરો એ પહેલાં તમે પેજ કલર તમે સિલેક્ટ કરી લેજો જે ગમતા હોય એ રીતના. તો ક્યાંક બાળકોનું એક પ્રિય વસ્તુ છે પેજ કલરને એ રીતનું. તો પહેલાં સિલેક્ટ કરી લેજો, પછી જે વર્ક એ કરી શકશો. હવે પેજ બોર્ડર આપણે જોઈએ છે કે જે પેજની બાજુ આપણને બોર્ડર હોય છે, બોર્ડર ક્યાંથી આવે બોર્ડર. તો સિલેક્ટ કરીશ. ત્યાં મને ટાઈપ્સ દેખાડે છે નન, બોક્સ, શેડો, 3D ને કસ્ટમ. જનરલી બોક્સ જ હોય છે. ઘણી બધી સ્ટાઇલ છે, લાઇનની ટાઈપો છે, બધી ઘણી બધી આ મને આપે છે. અહીંથી સિલેક્ટ સિમ્પલ કરીશ. કલર કોઈ જોઈએ છે કેસરી કલર, આમ તો બ્લેક કલર પ્રિફર થાય છે મોટાભાગે. હવે લાઇનની વિડ્થ કેટલી રાખવી, જાડા કેટલી રાખવી એ પણ જ્યારે થોડીક જાડી લઈએ 3 ઇંચની રાખી દઈએ. ઓકે. પછી જોઈ શકો છો કે મારું દરેક મારે એમાં પેજમાં પેજ બોર્ડર આવી ગઈ છે. રિમૂવ કરવું હોય તો પણ રિમૂવ થઈ શકશે ઓટોમેટિક. ડન કરીશ અહીંથી હું અને ઓકે આપીશ. જોઈ શકો છો મારી આખું બે બોર્ડર હતી એ મારી નીકળી ગઈ છે. હવે બીજું પેરેગ્રાફમાં જઈએ. એમાં ઇન્ડેન્ટમાં લેફ્ટ રાઈટ, પીસીમાં બિફોર ને આફ્ટર સ્પેસિંગ. ધારો કે મારે એક આ છે હાઉ ટુ સ્ટાર્ટ ધ બ્લોગ ગાઈડ ફોર 2020. એમાં થોડુંક સેન્ટરમાં લાવવું છે તો રાઈટ સાઈડ લેફ્ટ સાઈડથી હું ક્લિક કરીશ. ધીમે ધીમે જોઈ શકો છો કે મારી આખી ટેક્સ મારો ખસે છે. એમ લેફ્ટ સાઈડ કહીશ તો લેફ્ટ સાઈડ મારો ખસશે એ રીતના. બીજા સેમ હું
ફોટામાં પણ કરી શકો છો. સિલેક્ટ કરીને હું ક્લિક કરીશ એટલે જોઈ શકો છો કે મારું ખસે છે અહીંથી પિક્ચર આખું. હવે અહીંથી એલએમાં આપણે વ્યૂ ક્રિએટ જોઈશું. ક્રિએટ મીન્સ આપણને એક પ્રકારનો આશરો લેવા માટે છે. આશરો કે આ કઈ રીતનું મારું દેખાશે મારું, આ તો કઈ રીતનું મારું સ્પેસિંગ મારું સિલેક્ટ કરવું, કઈ રીતનું રાખવું, કાં તો કઈ રીતનું મારે મેનેજ કરવી આખી વસ્તુ એ રીતનું દેખાડશે. આ તો મારો આખો વ્યૂ કેટલો મને મળશે આમાં મારું લખાણ માટે મારું વર્કિંગ વ્યૂ કેટલો મળશે આમાં દેખાડશે રીડમાં. તો જસ્ટ એના માટે છે, ખાલી જોવા માટે કે તમને મારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.